जय श्री कृष्ण मित्रों, आज आप पाठ 18 पानी शुरू करिए छे। पाठ 17 आप पूरा करिया। आ महीना की अंदर आप पाठ 16, 17 अने 18 ये त्रण पर कोर्स लेशू और तैयारी तमारे करवानी रहेशे। तो आज आप आ महीना छेलो पाठ पाठ 18 पानी ये चालू करिए। सौथी मित्रों पहला एक बात करूँ कि अपना जीवन में पानी महत्व शू है। तुम पानी वगैरह चला सको जरा पर न चाले ए मणस की जीववा पहली जरूरियात जेने प्राथमिक जरूरियात कहवाय ए पहली जरूरियात है खोराक पानी अने हवा। आम तो रोटी कपड़ा मकान बदा बोले पर थोड़ूक एवं विचारीए कि जेनी पास घर नहीं ए लोग गमे त्या जीवी तो लिए मैदान में फूटपाथ पर रेलवे स्टेशन बस स्टेशन गमे ते पर एने खावानुं नहीं मळे एने पानी पीवानुं नहीं मळे तो जीवी शकशे नहीं ने। तो मुख्य जरूरियात आपणी छे खोराक अने पाणी अने हवा। आ त्रण वगर आपणे जीवी शकीए नहीं। तो पाणीनुं आपणा जीवनमां खूब महत्व छे। एनी सामे आपणी पासे पाणी केटलुं छे आखी पृथ्वी ने भेगी करिए ने तो 3 भाग में पानी है और 1 भाग में जमीन है। आटलू बधु पानी होवा छतां आपणे पीवा माटे केटलू पानी जोईए वापरवा माटे केटलू पानी जोईए अने आ बधु जे पानी छे ए मीठू पानी आपणी पासे नथी ओछू छे। आखी दुनिया में आ एक प्रश्न छे। मैं तमने कीधुं के आटलू 3 गणु पानी छे पण ए बधु दरियामां छे अने दरियानुं पानी खारुं छे तो ये खारा पानी थी आपणे काई काम करी शकीए नहीं। न घरना काम में आवे न खेती में आवे न उद्योग में काम आवे ए कई काम नथी। एटले दरियानो जे पानी छे ने एना वादळा कहेवाय। वादळामांथी पानी आवे ए मीठू થઈને આવે અને એ જ પાણી આપણે વાપરીએ છીએ। એ સિવાય બીજું પાણી આપણને મળતું નથી। મુખ્ય વરસાદનું પાણી છે। વરસાદ આવે એટલે ઘણું બધું પાણી જમીનની અંદર ઉતરી જાય, ઘણું બધું પાણી વહીને જઈ જાય તો નદીમાં જાય, તળાવમાં જાય, સરોવરમાં જાય એ બધું પાણી આપણને ઉપયોગી છે। પણ પાછું એ બધું મીઠું પાણી દરિયામાં ચાલી જાય પછી પાછું કાંઈ કામ આવતું નથી। એટલે આપણે શું કરવાનું છે કે જે વરસાદ આવે છે એનું પાણી સાચવી રાખવાનું છે। ઘરમાં સાચવવાનું સાથે સાથે સરકારને સાચવવાનું। તો સરકાર શું કરે છે ડેમ બાંધી દે છે કે નદી વહેતી હોય નીચું ઢાળ હોય ને તો જ્યાં ઢાળ હોય ત્યાં પુલ બાંધી દે અને ડેમ બાંધી એટલે પાણી ત્યાં અટકી ગયું એટલે એ બધું પાણી આપણને આખું વરસ કામ આવશે। આપણે શું કરવાનું તો ઘણા બધા લોકોના ઘરની અંદર ડંકી ખોદેલી હોય છે તો આપણે અગાસીનું જે પાણી વરસાદનું આવે ને એ ધોરિયાનીમાં ધોરિયો થઈ અને નદીમાં ચાલ્યું છે શેરીમાં ચાલ્યું છે તો આપણે એ પાણી એવી રીતે એનો પ્લાન્ટ બને છે કે અગાસીના જે ભૂંગળા હોય એમાંથી સીધું એક પાઇપ ડંકીના હોલમાં જોઈન કરી દેવામાં આવે એટલે બધું પાણી આપણા ડંકીમાં જાય છે। તો એ પણ આપણે સાચવીને રાખી શકીએ અને જ્યારે જરૂર હોય ત્યારે પાણી લઈ શકીએ છીએ। હવે આખા દુનિયાની અંદર પાણીની બહુ જ તકલીફ છે। આટલું બધું પાણી હોવા છતાં આપણે 100% પાણી કહીએ ને જે આખી દુનિયામાં છે એમાંથી ફક્ત ને ફક્ત 3% પાણી આપણે વાપરીએ છીએ મીઠું પાણી એ આખી દુનિયા ખાલી એક દેશ નહીં તમને કે આખા રાજકોટનું ભેગું કરી તો કેટલું બધું પાણી વાપરતા હશે અને આખા દુનિયાનું ભેગું કરી તો કેટલું પાણી થાય એટલું પાણી આપણને મળતું નથી। આપણે તો એવા સારા ગામમાં રહી છે ને કે 24 કલાક પાણી મળી જાય છે પણ અમુક એવા ગામની વાત તમે સાંભળો કદાચ તમારા કોઈ સગાવાલા રહેતા હોય ને તો એ લોકોને ત્યાં તો 2 દિવસ 3 દિવસ 8 દિવસ 1 વાર પાણી આવે છે તો એ લોકો કેવી રીતે સાચવી રહેતા હશે। જ્યાં રણ પ્રદેશ છે ત્યાં તો પાણી આવતું જ નથી। રોજે રોજ અથવા 2 દિવસે 1 વાર કે 4 દિવસે 1 વાર એને ટેન્કરમાં પાણી પહોંચાડવામાં આવે છે અને એ ટેન્કરમાં પાણી પહોંચાડે તો ટેન્કર સુધી તો આપણે બધું ડોલ ને બેડા લઈને જવું પડે, ઘરે ઘરે ન આવે કંઈ। તો આટલી બધી પાણીની સમસ્યા છે તો આ પાઠ દ્વારા આપણને છે ને એટલી સમજ પડી જાય કે આપણે પાણીનો કેવી રીતે ઉપયોગ કરવો જોઈએ અને શા માટે બહુ જ કરકસરપૂર્વક પાણીને
મેળવવાનું નથી. અહીંયા આ પાઠમાં એવું કહેવામાં આવી છે. સૌથી પહેલા આપણે પાઠની અંદર એક ક્રિપલ નામની છોકરી છે એની વાત કરવામાં આવી છે. ક્રિપલ એના ઘરમાં બેઠી છે અને એનું ભણવાનું કામ કરે છે અને ત્યાં જ દરવાજો ખટખટે છે. કોઈ મહેમાન આવ્યા હશે, એના પપ્પાએ દરવાજો ખોલ્યો. હવે દરવાજો ખોલ્યો એટલે કોઈ મહેમાન હતા એ આવ્યા, એટલે આપણે મહેમાન આવે આપણે ઘરે, એટલે આપણે આપણી સભ્યતા છે ભારતની, અમે ખાસ ગુજરાતી, એ મહેમાન આવે એટલે એને પાણી દેવાનું, ચા ઠંડા પીણાનું પૂછવાનું. એટલે સૌથી પહેલાં તો એને પૂછવામાં આવ્યું કે તમે ઠંડુ કોલ્ડ ડ્રિંક્સ લેશો કે ચા લેશો. એટલે એ ભાઈ ના પાડ્યા કે ઠંડુ મને અનુકૂળ આવતું નથી, મને શરદી ઉધરસ થઈ જાય છે. ઘણી વાર ઘણા લોકો ઠંડા કોલ્ડ ડ્રિંક્સ પીતા હોય ને, થમ્સઅપ છે, માઝા છે, ઓરેન્જ છે કે શરબત છે, તો એને અનુકૂળ ના આવે, એને ગળાની તકલીફ થઈ જાય. તો એને એમ કીધું કે મને ફક્ત ને ફક્ત શુદ્ધ પાણી આવે, બસ આ એક તકલીફ. કે શુદ્ધ પાણી એ લોકોને એરિયાની અંદર આવતું નથી એટલી બધી. હવે જો શુદ્ધ પાણી તમારા નળની અંદર ન આવે તો તમે પીવાનું પાણી લો ક્યાંથી? ઘણાની નળકી હોય તો લઈ લે, અથવા ફિલ્ટર હોય તો થઈ જાય, પણ જેને નથી એને તો એને તો બહુ તકલીફ થાય. પીવાનું તો પાણી એટલું ટીપું ટીપું સાચવી સાચવીને ભરે, એક કપ જ રાખે, નાના છોકરા માટે મૂકી છે ને કપ જ રાખીને કપમાં જ પીવાય, કે વધારે પાણી એ બગાડે નહીં. તો મહેમાને તો શુદ્ધ પાણી માંગ્યું એટલે એ લોકોની વાતો ચાલી થઈ. આ ક્રિપલ સાંભળી કે ચોખ્ખા પાણીની જ તો તકલીફ છે અમારા એરિયાની અંદર, ખબર નહીં કોણ જાણે ઘણા દિવસથી ગંદુ પાણી આવે છે. તો મિત્રો, આપણા ઘરે જે નળ હોય ને, નળ જે કોર્પોરેશનનો, એમાં જ્યારે પાણી આવે તો ક્યારેક એમાં વાસ આવતી હોય, ક્યારેક ફીણ વળી જતા હોય, ક્યારેક ડોળું લાગતું હોય, ક્યારેક પીળાશ પડતું હોય. તો આવું પાણી આપણા આરોગ્ય માટે ખરાબ કહેવાય, એ પીવામાં વપરાય નહીં. જો આવું પાણી આવતું હોય તો મહેમાનને થોડું દેવાય, ન જ દેવાય. તો ઘણા લોકો શું કરે, મહેમાનને કોલ્ડ ડ્રિંક્સથી હલાવી દે, એ પાણી ન માગે તો સારું, વ્યવહાર ઘરમાં પીવાનું પણ ઓછું છે, એમાં જો મહેમાનને દઈ દે તો એને તો કંઈ કપમાં દેવાતું નથી, એને તો ગલાસ જ દેવો પડે, અને પીવે એટલું પીવે, બીજું ઢોળી નાખવું પડે તો આપણો જીવ પડે. એટલે મહેમાનની સાથે એને વાત થાય છે, ક્રિપલ સાંભળે છે કે એના એરિયામાં. હવે એનું કારણ શું હશે કે એના નળની અંદર? તો એનું કારણ એવું હોઈ શકે કે નળની જે પાઇપલાઇન છે એમાં કાં તો મૂળ ડેમમાંથી જ ખરાબ પાણી આવતું હોય, અથવા જે નળની પાઇપલાઇન છે એ ક્યાંકથી તૂટી ગઈ છે અને આજુબાજુનું ગંદુ પાણી પાઇપલાઇનમાં ભેગું આવે છે. તો આવું બની શકે. તો આવી રીતે આપણા ઘરની અંદર જે ગંદુ પાણી આવતું હોય એના કારણ હોઈ શકે. અને આવું ગંદુ પાણી પીએ તો શું થાય? તો પહેલાં તો સૌથી પહેલાં તબિયત ખરાબ થાય, કમળો, કોલેરા, ટાઇફોઇડ, ઝાડા, ઉલટી એવા રોગ થાય. અને ઘણીવાર આવા ગંદા પાણીથી નાહીએ ને તો ચામડીના રોગ થાય, ઘણાને ચામડી પડવા લાગે, કોઈને લાલ થઈ જાય, કોઈને ફોડકી ફોડકી થાય કડાઈની જેમ, તો ઘણાને ચાંભા પડી જાય, જાણે કોઈ ડંખ માર્યો, કદાચ આંખમાં એવું પાણી જાય તો આંખ લાલ થઈ જાય છે, તો આ તો બહુ નુકસાન કરે. એટલે હંમેશા જ્યારે પણ ગંદુ પાણી આવતું હોય તો એને પહેલાં શુદ્ધ કરવાનું. સૌથી પહેલાં તો આપણે બીજું પાણી, કામનું પાણી છોડી દઈએ, પણ જ્યારે પીવાનું પાણી છે એને જો આવું પાણી આવતું હોય તો સૌથી પહેલાં એને ગરમ કરી લેવાનું, ઉકાળી લેવાનું. એ પાણી ઉકાળી લો તો આના માટે આપણે આયોજન બનાવવું પડે. આજે નળમાં પાણી આવ્યું એને ઉકાળી, પછી એને ઠંડુ કરવાનું, તો એ કાલે કામ આવે, સરસ પીવા જેવું કાલે થાય. એટલે આજનું પાણી કાલે, કાલનું એના પછીના દિવસે એવું રીતે વાપરવાનું હોય. એટલે ઉકાળો એટલે એની અંદરની બધી જે ગંદકી છે, જમ્સ હોય, એની અંદર રોગના કીટાણુ હોય એ બધું સાફ થઈ જાય, અને પછી શુદ્ધ પાણી આપણે એને ગાળી અને ગોરા ભરવાનું. બીજી એક રીત છે કે બહુ ડોળું પાણી આવતું હોય તો એની અંદર તમે ઘરની અંદર તમારે સાકરનું ખાવાની, સાકર એના જેવી જે ફટકડી આવે છે એ ફટકડી બે ચાર ચક્કર પાણીની અંદર ફેરવી દો. આપણા ઘરની અંદર જે બેડ ઉભરી હોય ને, જે ડોલ ભરી હોય પીવાના પાણી, એમાં ફેરવી દો. પછી ચાર પાંચ કલાક થશે ને એટલે એટલું એ પાણી ચોખ્ખું થઈ જશે, અને આપણને રીસર દેખાય કે નીચે કચરો બેસી ગયો અને ઉપર ચોખ્ખું પાણી છે, એટલે ઉપરથી ધીરે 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 પાણી ગાળીને લઈ લેવાનું. આ તો એ આ વાત થઈ. પછી ઘણાના ઘરની અંદર ફિલ્ટર હોય છે, વોટર ફિલ્ટર,
જો કે આજે પાણીની એટલી બધી સમસ્યા છે કે મોટા ભાગના ઘરની અંદર વોટર ફિલ્ટર આવી ગયા છે, તો એ સૌથી સારી વાત છે. અને એના પછીનું એક કે આ તો આપણે પીવાના પાણી ચોખ્ખા કર્યા, હવે નાવાના પાણી. તો બધાના ઘરની અંદર ટાંકો હોય છે, તો ટાંકાની અંદર તમારે ક્લોરિનની ગોળી હોય છે એ નાખી દો ને, એટલે અથવા એનો છંટકાવ કરવાનો હોય તો એ કરાવી લો, એટલે એ પણ પાણી શુદ્ધ થઈ જાય છે. તો આવી રીતે પાણી શુદ્ધ એની બહુ જ સમસ્યા હાલ લીધી, ને પાણી આપણા આખા જગતની અંદર ઓછું છે એટલે કરકસર કરવી જોઈએ. તો આ ક્રિપલ અને એને પાણીની વાત કરીએ, અશુદ્ધ પાણીથી થતું નુકસાન આપણે જોયું કે ગંદા પાણીથી થતું નુકસાન, તો એનાથી આપણે બીમાર પડીએ છીએ. હવે પાણીની રમતો અને વોટર પાર્ક, મિત્રો આજનો એ આધુનિક યુગ છે, સાવ નાના જન્મેલા બાળકોથી લઈ અને વૃદ્ધ થાય ત્યાં સુધીની આપણી જીવન ધોરણ બધું આધુનિક બન્યું છે. બધું મોજ શોખ અને ઇલેક્ટ્રોનિક વસ્તુ વાળી, પહેલાંના સમયમાં આવું બધું હતું જ નહીં. પહેલાંના જમાનાના નાના બાળકો, અત્યારે તમને કદાચ ખબર પડી ગઈ છે કોરોનામાં ઘરે રહ્યો છો ને, એટલે મમ્મી પપ્પા દાદા દાદી ભાઈજી એ બધા અમે આવું રમતા, પણ તમને રમાડે ચકલા રમાડે મોટી રમાડે ને ઈષ્ટો અને સાપસીડી ને એવું બધું તમે રમતા થઈ ગયા. તો પહેલાંના જમાનામાં મનોરંજન એટલે મનનો આનંદ તો આવી રીતે લેતા, પણ આજના જમાનામાં જ્યારે કોરોના નહોતો ત્યારે, તો ત્યારે તો તમે હર મહિને આમાં રવિવાર આવે ત્યારે ખાસ રેસકોર્સ જવાનું હોય, પિક્ચર જવાનું હોય, હોટેલ જવાનું હોય, એ નથી કંટાળી જાઓ, એટલે કે સૌ નવી જગ્યા હોય તો કોઈ હિલ સ્ટેશન ઉપર ફરવા જાય, કોઈ દરિયા કિનારે ફરવા જાય, કોઈ બહુ દૂર નથી જવું તો વોટર પાર્ક જાય છે. તો આવી રીતે મનના આનંદ મેળવે છે. તો આજના જમાનાની અંદર પાણીથી રમતો થાય છે અને એનાથી આનંદ મેળવાય છે. તો હવે એક બીજો કિસ્સો તમને સંભળાવું છું કે પાણીની રમત અને વોટર પાર્ક. સચિન અને નીરુ નામના ભાઈ બહેન છે, એ એના મમ્મી પપ્પાની સાથે ફરવા ગયા છે અને વોટર પાર્ક ગયા. તો વોટર પાર્ક એટલે આમ તો તમે જોયું જ હશે કે ખૂબ એવી મોટી જગ્યા હોય અને મોટા મોટા તળાવ જેવા હોજ પાણીના ભર્યા હોય, એમાં નાના મોટા બધા હોય, નાના બાળકો માટે, નાના બાળકો માટે તો ખાલી એટલું જ પાણી ભરેલું હોય કે એ ડૂબી ન જાય, પછી એનાથી મોટા એનાથી મોટા, પછી એની અંદર લપસ્યા રેખા હોય કે ઉપરથી લપસ્યું ખાતું ખાતું પાણીમાં જ આવવાનું, પછી અંદર દડાથી રમતા હોય, એવી ઘણી બધી, પછી એવું એ હોય કે જાણે એ પાણીમાં આપણે તો હોય ને તો દરિયાના મોજામતા હોય પાણી આવે, એમાંય ખૂબ મજા આવે. આપણે જાણીએ એમ જ લાગે કે દરિયામાં જ છીએ, આપણે દરિયા સુધી જવાની જરૂર નથી પડતી. તો આવી રીતે અલગ પછી ફુવારા હોય, એ ફુવારાની અંદર પછી આપણે જાણે વરસાદ માનતા હોય ને એવો શાવર હોય અને સરસ મજાનું મ્યુઝિક ગાતું હોય, તો એમાં નાચવાની ખૂબ મજા આવે છે. જોયું છું તમે પાણી, તો આવી રીતે આપણે તો પાણી કેટલું મનોરંજન માટે બગાડ કાપીએ છીએ છે ને, આટલા હોજનું પાણી ભરવાના કેટલા બધા હોજ છે અને કેટલું બધું પાણી વરસાદની જેમ આખા એક રૂમની અંદર નાખે છે, તો આખા દિવસનું કેટલું બધું પાણી બગડે. ક્યારેક એવું પણ બને કે જો વોટર પાર્કવાળા જે માલિક હોય કે એના મેનેજર કે હોય એ પાણી નિયમિત બદલે નહીં, તો એ જ ગંદા પાણીમાં બીજા દિવસે બીજા લોકો નાય, ત્રીજા દિવસે ત્રીજા લોકો નાય, તો એ પણ ન ચાલે, એ કેટલું બધું પાણી બગડતું હોય. તો આ નીરુ અને સચિન ભાઈ બહેન છે, એના મમ્મી પપ્પા સાથે વોટર પાર્ક ગયા છે. ત્યાં એના પપ્પાએ બધું બતાવ્યું કે જોઈએ કેટલી પ્રકારની રાઇડ્સ હોય છે, પાણીની અંદરની રમત છે. હવે આખું એ પાર્ક કરે છે. હવે સચિન છે બોયઝની છે ને જરાક અલગ પ્રકારની રમત ગમતી હોય, છોકરી જે બી ના રહે, એટલે સચિન છે સૌથી ઊંચું જે લપસ્યું હતું ને ત્યાં ગયો અને ત્યાંથી સીધું લપસ્યું ખાતો નીચે. હવે આને જોઈને આપણે તો રાડ ફૂટી જાય થાય ને. તો મીરુ એની બેન છે, એની પણ ચીસ નીકળી ગઈ. હવે સચિનને કાંઈ થયું નહોતું, પણ આમ એમ લાગતું હતું કે પડી જશે, પણ આ બધામાં એ વિચાર કરતા હતા ત્યાં તો સાચે જ દૂરથી દેખાડા હોવા જાય, બધા ત્યાં દોડી જાય છે કે શું થયું શું થયું. તો વોટર પાર્કના દરવાજા પાસે ગયા તો કેટલા બધા માણસો ઊભા હતા, સ્ત્રીઓ હતી, પુરુષો હતા, નાના બાળકો હતા, કોઈ ડોલ લઈને આવ્યું છે, કોઈ બેડા લઈને આવ્યું છે, કોઈ કેરવા લઈને આવ્યું છે, નાના બાળકો સીસી લઈને આવ્યા છે, એને જે પકડાયેલા. હવે આ બધા દેખાડો કર્યો છે, તો શેનો દેખાડો છે ખબર પડતી નહોતી,
ને તમે આટલા પાણીમાં પૈસા બગાડો છો ને પાણી બગાડો છો, અમને પીવાના પાણી નથી, તમારે રમવાના પાણી છે, આવું ખીજાણે. હકીકતે મિત્રો આ વાત તો સાચી જ હતી ને કે આટલું બધું પાણી એ લોકો રમવામાં બગાડે છે. જ્યારે જે સોસાયટીમાંથી બધા આવ્યા હતા એને પીવાનું પાણી 8 દિવસ ત્યાં નથી આવતું, એટલે એ લોકો એ કહેવા આવ્યા હતા કે આ વોટર પાર્ક બંધ કરો, તમે આટલું પાણી બગાડો છો અને સરકાર પાસે લઈ લો છો કે અમારે ગામ સુધી પાણી આવતું નથી. એટલે આપણને એક ચર્ચમાં પણ વિચાર થઈ ગયો કે આપણે ક્યાં પાણી બગાડીએ છીએ. તો તમે જો આપણે બે વિચારીએ કે આપણે ક્યાં ક્યાં પાણી બગાડીએ છીએ. સવારે ઉઠીએ ત્યારથી વિચાર કરીએ, આપણે સવારે ઉઠીએ પછી સૌથી પહેલું કામ તમારું કોઈ બ્રશ કરવાનું. જો નળ ખુલ્લો રાખી દીધો કેન્ટીનો, પછી બ્રશ ચાલ્યો ત્યાં સુધી નળ ચાલ્યું છે, કેટલું પાણી વહી જાય. પછી પપ્પા કે કાકા દાઢી કરવાની, એટલું પાણી બગાડે. પછી તમે છે ને ઉનાળો હોય તો અત્યારે તો ગરમ પાણી હોય, ઉનાળો હોય તો જો ફુવારા નીચે નાવા માંડો નાવા માંડો નાવ, કેટલી વાર તમે નાયા પોતાને ખબર નથી. પછી મમ્મી પપ્પા, મમ્મીની વાત કરીએ એ રસોઈમાં પાણી વાપરે, ઘર સાફ કરવામાં પાણી વાપરે, કપડાં ધોવામાં પાણી વાપરે, એટલું વાસણ માંજે, એટલે આખા દિવસમાં એટલું બધું આપણે પાણી જોઈએ. પછી જે ગામની અંદર પાણી મળતું જ નથી એ લોકો કેવી રીતે, તો એ લોકો તો કરકસરથી પાણી વાપરે છે, પીવાનું પાણી પણ ટીપું ટીપું કહીએ ને કેટલું બચાવતા. તો આપણે એટલું બધું પાણી બગાડીએ છીએ, એના બદલે આપણે ધ્યાન રાખીએ તો જોઈએ એટલું નળ ખોલવાનું, બ્રશ થઈ જાય એટલે પછી જ્યારે પોગડા નું કરવું હોય ત્યારે નળ ખોલો, દાઢી થઈ જાય પછી બ્રશ ધોવા માટે એના માટે અથવા એક નાનો રાખી સાધન રાખો કે એમાં પાણી ભરીને કરવાનું, નાવા બેસો ત્યાં ડોલ ભરીને બેસવાનું. પછી ફુવારામાં જે 4-5 ડોલ બી જાય છે ખબર નથી પડતી, એ આવું બધું ધ્યાન રાખવાનું. ઘણી વાર એવું બને કે આપણે એકવાર જે પાણી વાપરી લીધું હોય એ પાણીને પાછું બીજી વાર વાપરવાનું. કેવી રીતે કે ઉદાહરણ તમને કહું કે મેં આજે ઘરમાં ઝાડ પોછા કર્યા, એ પાણી વહીધું છે તો એ પાણીનો કેમ ઉપયોગ થાય, તો મારે સંડાસ બાથરૂમ ધોવાના છે, ફળીઓ ધોવાનું છે, એમાં તો થઈને ઉપયોગ ઝાડને પાણી હાલે. જો તમે એમાં ફિનાઇલ ન લાગ્યું હોય તો ચાલે, ઝાડને પીવડાવી શકાય છે, અથવા મેં તમને કીધું એમ સાફસફાઈમાં વાપરી શકાય છે. અથવા ઘણી વાર એવું બને કે આપણે ઘરે કોઈ પ્રાણીને ગાય ભેંસ છે તો એને નવડાવવામાં પાણી હાલે, પછી ચોખ્ખું પાણી નાખી દેવાય. તો આવી રીતે કઈ કઈ જગ્યાએ આપણે બચત કરી શકીએ છીએ એ જોવાનું, અને પાણી બચાવવાનું આપણા માટે અને બીજા માટે. આપણે બચાવશું તો બીજાને કામ આવશે. તો આવી રીતે જે પાણીની રમતો છે કે જ્યાં નકામું જ પાણી આપણે વહેવા દેતા હોય એને બચાવવાનો કોશિશ કરવાની. હવે પાણીની અછત સમયે આપણે શું કરવું જોઈએ, આપણે દુકાળ પડે ને એટલે પાણી એ વર્ષે વરસાદ જ ન આવ્યો હોય, તો એ સમયે ખાસ કરીને બને એટલું પાણીનું કરકસર કરવાની, બને એટલું ઘરની અંદર, કારણ કે પછી સરકાર છે ને આપણને રોજ એટલું પાણી નહીં આપે. આજથી 2-3 વર્ષ પહેલાં કે 5 વર્ષ પહેલાં કહું તો ઉનાળો હોય ને ત્યારે રાજકોટની અંદર આજે પાણી આવે તો કાલ ન આવે, એક દિવસ આવે એક દિવસ ન આવે, તો ત્યારે આપણે કેવા સરસ મજાના કરકસર કરતા હોય. તો આપણે એ ધ્યાનમાં રાખવાનું છે કે આપણે ભલે પાણી મળે છે પણ જેને પાણી નથી મળતું તો દરેક જગ્યાએ પાણી બચત થાય એવો પ્લાન કરવાનો. પહેલાં જ્યારે પાણીની જરૂર હોય એ કામ પહેલાં કરવાનું, જ્યાં પાણીની જરૂરિયાત નથી એને છેલ્લે રાખવાનું. તો આવી રીતે આપણે પાણીની બચત કરી બીજાનો વિચાર કરવો જોઈએ. તો મિત્રો પાણીનું મહત્વ તમને સમજાઈ ગયું હશે. તો પાણીથી કયા કયા આપણને નુકસાન થાય છે એ તમને જે સમજાણું એના વિશે 5 વાક્ય તમારે લેસનની અંદર લખવાના રહેશે. ચલો હજી એક